વિશે એક મિત્ર તરીકે નહીં પણ એક વાચક તરીકે જો કહેવાનું હોય મારે તો કહી શકું કે શબ્દોની ગરિમા, નરમ મિજાજ, સૌમ્ય વ્યક્તિત્વ, આ બધું એની કવિતામાં આપણે જોઈ શકીએ. સ્વતંત્ર રીતે એ લખે છે, તોફાની ત્રિપુટીમાં લખે છે, એ બંને ચિંતનરત છે. ત્રિપુટીની ગઝલોમાં એક લય જો હશે, ક્યાંક તમને લય દેખાતી હશે તો એ ચિંતન હશે. એટલે વધુ કંઈ ન કહેતા એના બે શેર અને એને આમંત્રણ કે યાદ તારી સળવળી ધીરેથી અમદાવાદમાં, સાંજ વીતી કેટલી ધીમેથી અમદાવાદમાં, કોઈ શોધી આપજો એ ક્યારનું ખોવાય છે, કોઈ શોધી આપજો એ ક્યારનું ખોવાય છે, સાહસી સસલું નદી તીરેથી અમદાવાદમાં. ચિંતનને આમંત્રણ. આપણા કાવ્યના સંસ્કાર એવા છે કે શરૂઆત નાનડીથી થાય. તો એક શેર છે, મારી મુસીબતનું મરીઝ એ જ આ કારણ, હું મુજથી રૂઠેલો છું, મને કોણ માને. કેટલાક શેર છે. નખ છું ઉઝરડા છે આ મારી આસપાસ, નખ છું ઉઝરડા છે આ મારી આસપાસ, રાતા અભરખા છે આ મારી આસપાસ. નખ છું ઉઝરડા છે આ મારી આસપાસ, રાતા અભરખા છે આ મારી આસપાસ. ને હોવું બરફનું કેટલું સદભાગ્ય છે, હોવું બરફનું કેટલું સદભાગ્ય છે, દ્રશ્યો થીજેલા છે આ મારી આસપાસ. હોવું બરફનું કેટલું સદભાગ્ય છે, દ્રશ્યો થીજેલા છે આ મારી આસપાસ. ના એટલે હું નહીં કદી ઊંઘી શકું, ના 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 એટલે હું નહીં કદી ઊંઘી શકું, સ્વપ્નો સૂતેલા છે આ મારી આસપાસ. બીજો શેર છે કે હોવાપણાની વાત કદી ના કરી તમે. રાજેન્દ્ર શુક્લ સાહેબનો બહુ સરસ શેર છે કે વાતો રહી ગઈ એ કસુંબલ મિજાજની, એ ઘેન એ ઘટાએ ઘૂંટ સૌ સરી ગયા. હોવાપણાની વાત કદી ના કરી તમે, બસ વાત ઘેન ઘૂંટ ભરી આદરી. હોવાપણાની વાત કદી ના કરી તમે, બસ વાત ઘેન ઘૂંટ ભરી આદરી તમે. તા શેર છે, એ નાક નક્ષ ઝુલ્ફ ઘટા ગાલ રેશમી, એ નાક નક્ષ ઝુલ્ફ ઘટા ગાલ રેશમી, ગેબી એ શિલ્પકારની બાહે ધરી તમે. ને એક શેર છે બીજો કે ચારે તરફ ગુલાલ ભર્યા શ્વાસ ઉડતા, ચારે તરફ ગુલાલ ભર્યા શ્વાસ ઉડતા, એમાં મહેક ગુલાબની આછી ભરી તમે. બે છૂટા શેર છે કે પછી તમારું હુસ્ન જાન મારી લઈ જાશે, પછી તમારું હુસ્ન જાન મારી લઈ જાશે, તમારા ચહેરાને આ ઝુલ્ફ થોડી નડવા દો. હકીકતે તો એટલું કહ્યું કે ચૂપ થઈ જા, હકીકતે તો એટલું કહ્યું કે ચૂપ થઈ જા, લડી રહ્યા છે બે જણા તો એને લડવા દો. ને બધાએ દ્રશ્યની ઉલટ તપાસ કર્યા બાદ, બધાએ દ્રશ્યની ઉલટ તપાસ કર્યા બાદ, ખૂંચી રહ્યું કણું તે આંખમાં જ જડવા દો, ખૂંચી રહ્યું કણું તે આંખમાં જ જડવા દો. ને બીજી ગઝલ છે કે સાંજ પડતા, સાંજ પડતા સાવ અંગત ઓરડે ઢાળી ગઝલ, સાંજ પડતા સાવ અંગત ઓરડે ઢાળી ગઝલ, ને સવારે ઝાટકીને ફળિયેથી વાળી ગઝલ. સાંજ પડતા સાવ અંગત ઓરડે ઢાળી ગઝલ, ને સાંજ પડતા સાવ અંગત ઓરડે ઢાળી ગઝલ, ને સવારે ઝાટકીને ફળિયેથી વાળી ગઝલ. અહીંયા થોડી તકલીફ પડશે કે હું કહું મારી ગઝલ, તું કહે તારી ગઝલ.
હું કહું મારી ગઝલ ને તું કહે તારી ગઝલ, બે બાજુથી જુઓ છે કેવી અણિયાળી ગઝલ. હું કહું મારી ગઝલ ને તું કહે તારી ગઝલ, બે બાજુથી જુઓ છે કેવી અણિયાળી ગઝલ. ને એ સવારે ખૂબ હસતી ઝળહળા દેખાય છે, એ સવારે ખૂબ હસતી ઝળહળા દેખાય છે, રાતે સૂની થઈ જતી કાંકરિયાની પાળી ગઝલ. રાતે સૂની થઈ જતી કાંકરિયાની પાળી ગઝલ. ને કાંકરી હોવાનો અહીં પ્રશ્ન જ નથી, તું જોઈ લે. કાંકરી હોવાનો અહીં પ્રશ્ન જ નથી, તું જોઈ લે. સાવ ઝીણા જ આંકેથી અમે ચાળી ગઝલ, સાવ ઝીણા જ આંકેથી અમે ચાળી ગઝલ. ને મકતો છે, कौन कहता है गगन में छेद नहीं कर सकते तुम, कौन कहता है गगन में छेद नहीं कर सकते तुम, जो मैं केवी चांद सोसरी आ उछाड़ी गजल. છેલ્લી ગઝલ છે ત્રિપુટીની ગઝલ વાંચવી છે. સ્થાન એનું છે હજી આગવું, સ્થાન એનું છે હજી આગવું, સાવ સૂના આંગણામાં ઝાડવું. સ્થાન એનું છે હજી આગવું, સાવ સૂના આંગણામાં ઝાડવું. એ સહજતાથી થયું મારું પતન, એ સહજતાથી થયું મારું પતન, બાળકોનું આંબલીને પાડવું. એ સહજતાથી થયું મારું પતન, બાળકોનું આંબલીને પાડવું. ને થેન્ક યુ સર. ને એ હશે સંકેત કે બીજું કશું, એ હશે સંકેત કે બીજું કશું, ડાયરીનું એ જ પાનું ફાડવું. એ હશે સંકેત કે બીજું કશું, ડાયરીનું એ જ પાનું ફાડવું. ને કેટલાક શેર જે પાછળથી થયા છે લયસ્તર પર આપી મૂક્યા નથી. જ્યારથી લખતા નથી, જ્યારથી લખતા નથી એવું થયું, જ્યારથી લખતા નથી એવું થયું, ત્યારથી તારું કવિતા વાંચું. જ્યારથી લખતા નથી એવું થયું, ત્યારથી તારું કવિતા વાંચું. ઉડતું પંખી, ઉડતું પંખી તરત બોલી ગયા, ઉડતું પંખી તરત બોલી ગયા. સહેજ પીછું બોલીએ ને થાતું, સહેજ પીછું બોલીએ ને થાતું. ને એટલા માટે અરીસા હોય છે, એટલા માટે અરીસા હોય છે, એટલા માટે અરીસા હોય છે, એટલા માટે અરીસા હોય છે. સહેલ છે, સહેલ છે સામે પ્રતિબિંબ માપવું, સહેલ છે સામે પ્રતિબિંબ માપવું. ને રાખવું પડશે, રાખવું પડશે હવે એનું મન. ક્યાં સુધી આ જીવ જેવું બાળવું, રાખવું પડશે હવે એનું મન. ક્યાં સુધી આ જીવ જેવું બાળવું. ને શું થશે, શું થશે પડઘા સતત પાડ્યા કરો, શું થશે પડઘા સતત પાડ્યા કરો. લાય ઝરતી આંગળીનું કાપવું, લાય ઝરતી આંગળીનું કાપવું. ને ઝેર ડૂમો કંઠ શાશ્વત સ્વપ્ન આ, ઝેર ડૂમો કંઠ શાશ્વત સ્વપ્ન આ. ને પ્રતીક્ષા ગાઢ ચુંબન જાગવું, ને પ્રતીક્ષા ગાઢ ચુંબન જાગવું. ને આ નગરની સ્તબ્ધતા નીરવ નથી, આ નગરની સ્તબ્ધતા નીરવ નથી. સાંભળો, સંભળાય છે આ હાંફવું. ખૂબ સરસ ચંદ્ર.